હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું પૂનાનું એક ફેમસ સ્ટ્રીટ ફૂડ સેવ પાઉં. આ એક જાતનું બર્ગર જ તમે કહી શકો છો, પણ બર્ગરથી બિલકુલ અલગ એનો ટેસ્ટ છે અને બર્ગરમાં ટિક્કી હોય છે. પણ આજે આપણે અહીંયા ગાર્લિક સેવનો યુઝ કરીશું, જે એક ઇન્ડિયન ટ્વિસ્ટ આપશે આ રેસિપીને. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને ખૂબ જ ઓછા સમયમાં બની પણ જાય છે. તો ચલો સેવ પાઉં બનાવવાનું શરૂ કરીએ. સેવ પાઉં બનાવવા માટે મેં અહીંયા ગાર્લિક સેવ લીધી છે અને આનો વિડીયો મેં પહેલેથી જ અપલોડ કરેલો છે. એ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો. ગાર્લિક સેવ જ આમાં યુઝ કરો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ઝીણી સમારેલી કાકડી લીધી છે મેં 3 મોટી ચમચી જેટલી. એક મીડિયમ સાઇઝના ટામેટાને મેં ઝીણું સમારી લીધું છે અને આ મેં મેયોનીઝ લીધું છે, જેને મેં આ રીતની બોટલમાં ભરી લીધું છે જેથી પોર કરવાનું ઇઝી રહે. ગ્રીન ચટણી લીધી છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું. એક મીડિયમ સાઇઝના કાંદાને મેં ઝીણો સમારી લીધો છે અને આ મેં ચાટ મસાલો લીધો છે, જેને પણ મેં આ રીતે બોટલમાં ભરી લીધો છે. છીણેલું પ્રોસેસ ચીઝ લીધું છે, આ ઓપ્શનલ છે, જો તમારે ના નાખવું હોય તો સ્કીપ કરી દો. બટર લીધું છે મેં પાઉં શેકવા માટે અને આ મેં ટોમેટો કેચઅપ લીધું છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું. અને મેં 2 આ રીતના બર્ગર બન લઈ લીધા છે. બર્ગર બનની જગ્યાએ તમે પાઉં પણ લઈ શકો છો. સૌથી પહેલાં આપણે બર્ગર બનને વચ્ચેથી આ રીતે કાપી લેવાનું છે. તો એના માટે તમે આ રીતનો બ્રેડ નાઇફ જ યુઝ કરો, એનાથી ખૂબ જ સરસ એક સમાન રીતે તમે બ્રેડને કે પાઉંને કાપી શકશો. તો આ રીતે આપણે બર્ગર બનને કાપીને હવે આને બટરમાં રોસ્ટ કરી લઈશું. ગેસ ઉપર મેં એક તવો ગરમ કરવા મૂકી દીધો છે, જેના ઉપર આપણે થોડુંક બટર નાખીશું. આ બટર પણ મેં હોમમેડ જ બનાવ્યું છે. અને હવે આપણે જે બર્ગર બન કટ કરીને રાખ્યા હતા એને આપણે બંને તરફથી શેકી લેવાનું છે બટરમાં. આમાં તમે તેલની જગ્યાએ બટર જ યુઝ કરો, એનાથી ટેસ્ટ સારો આવે છે. તો હું બંને તરફથી બંને બર્ગર બંને સારી રીતે શેકી લઈશ બટરમાં. જ્યારે બંને બાજુથી પાઉં સરસ રોસ્ટ થઈ જાય તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે આપણે સેવ પાઉં બનાવવાનું શરૂ કરીએ. મેં એક પ્લેટમાં વચ્ચેથી કાપેલા એક બર્ગર બંને મૂકી દીધું છે, જેના ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાવશું. બંને સાઈડ પર લગાવશું. ચમચીથી આને આપણે સ્પ્રેડ કરી લઈશું. તો હવે આપણે ટોમેટો કેચઅપની ઉપર ગ્રીન ચટણી લગાવશું. ગ્રીન ચટણી પણ આપણે બંને બ્રેડ ઉપર લગાવવાની છે. તો હવે આપણે ઝીણી સમારેલી કાકડી મૂકીશું આના ઉપર. કાકડીને આપણે એક જ સાઈડ મૂકીશું, કારણ કે જે ટોપનો ભાગ છે આપણે આના ઉપર કવર કરીશું પછીથી. કાકડી મૂક્યા પછી આપણે ઝીણા સમારેલા ટામેટાની ઉપર મૂકશું. કાકડી અને ટામેટાં બંનેમાંથી મેં વચ્ચેનો જે બિયાવાળો ભાગ હોય એ કાઢી લીધો છે અને એ પછી એને કટ કર્યું છે. ઝીણા સમારેલા કાંદા મૂકશું. હવે આપણે આની ઉપર મેયોનીઝને સ્પ્રેડ કરીશું. તો મેં એને એક બોટલમાં ભરી લીધું છે, જેથી આ રીતે એને ગોળ સ્પ્રેડ કરી શકાય. અને આ મેયોનીઝ પણ મેં હોમમેડ જ બનાવ્યું છે. આની રેસીપી હું ચોક્કસ તમારી સાથે જલ્દી શેર કરીશ. મેયોનીઝની ઉપર થોડોક ચાટ મસાલો ભભરાવશું, કારણ કે વેજીટેબલ્સમાં પણ મીઠું નથી, એટલે ચાટ મસાલો જરૂરી છે. હવે આપણે ગાર્લિક સેવ મૂકીશું મેયોનીઝની ઉપર. ગાર્લિક સેવ આપણે થોડીક વધારે મૂકવાની છે અને મેયોનીઝની ઉપર જ ગાર્લિક સેવ મૂકશું, જેથી સરસ ચોંટી પણ જાય. હવે આપણે થોડુંક પ્રોસેસ ચીઝ મૂકીશું. તમારે ચીઝ ના મૂકવું હોય તો એ ઓપ્શનલ છે. તો આપણું સેવ પાવ બનીને તૈયાર છે. હવે જે ટોપનો બ્રેડનો ભાગ હતો આ એ આપણે એના ઉપર કવર કરી દઈશું. આની ઉપર પણ આપણે કેચઅપ અને મેયોનીઝથી ગાર્નિશ કરી લઈએ. તો કેચઅપને આ રીતે હું ગોળ સ્પ્રેડ કરી લઉં છું અને સેમ આ જ રીતે મેયોનીઝને પણ હું ગોળ સ્પ્રેડ કરી લઈશ. થોડીક આપણે ગાર્લિક સેવ મૂકીશું આના ઉપર અને સેમ આ જ રીતે હું બીજો એક સેવ પાઉં બનાવી લઈશ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું પૂનાનું ફેમસ સેવપાઉં બનીને તૈયાર છે. તમે આને એઝ અ સ્નેક જ્યારે પણ મન કરે ત્યારે બનાવીને એન્જોય કરી શકો છો. એ ખૂબ જ જલ્દી બની જશે અને ખાવામાં તો એટલું ટેસ્ટી છે કે તમે આને વારે વારે બનાવીને ખાશો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી દો. જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.